मॉर्निंग विद्यार्थी मित्रों, जय श्री कृष्णा। गंगोत्री स्कूल गोंडल માં આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે। હું ભાલોડિયા અમિત વિજ્ઞાન વિષયની અંદર પ્રકરણ નંબર 2 એસિડ બેઝ અને ક્ષારની અંદર છે એ હવે પછીનો જે નવો ટોપિક છે એની વાત કરીએ। તો અહીંયા છે એ બેકિંગ સોડાની બનાવટ અને उपयोगो लखो अथवा तो समझाओ। तो घणी वक्त एवं थाय कि बेकिंग सोडा न आप तो एना बीजा नाम थी पण तेने छे ए दर्शावामां आवे। बीजू नाम आवशे खावानो सोडा, एनी बनावट अने उपयोगो लखो। तो बेकिंग सोडा किए कि खावानो सोडा किए, जवाबनी अंदर तमारे आज थियरी छे ए लखवानी छे। तो सौ प्रथम छे ए बनावटनी वात करिए। बनावट माटे आवशे रासायणिक समीकरण। अहींया जे रासायणिक समीकरण आवे छे तो सौ प्रथम तो ए रासायणिक समीकरणनुं शब्दोमां वर्णन आवशे। फरीथी जे रासायणिक समीकरण आवे छे तेनुं पहेला छे ए शब्दोमां वर्णन आवे। अहीं तमे जुओ छो मे छे ए अहींया रासायणिक समीकरण दर्शावेलुं छे, पण तमारे आ प्रश्न पूछाय तो एना जवाब मा त्रण के चार लाइन राखी अने पछी आ समीकरण दर्शावानुं छे। कारण के अहीं जे समीकरण छे तेनुं शब्दोमां वर्णन दर्शावानुं बाकी छे। पहेलाय कीधुं तुं, फरीथी कहुं छुं के जे शब्दोमां वर्णन छे ए दर्शाववा माटे समीकरण जो आवडतुं होय तो शब्दोमां वर्णन छे ए तमे सहेलाईथी करी शको। हुं अहींया जे समीकरण छे ए समीकरण उपरथी शब्दोमां वर्णन छे ए दर्शावीश। जो कई रीते NaCl नाम आवशे सोडियम क्लोराइड, Aq एटले के aqs नुं जलीय द्रावण, एटले सोडियम क्लोराइड नुं जलीय द्रावण। जलीय द्रावण केमा बनावामां आवशे तो पाणीमां बनावामां आवशे, एटला माटे प्लस H2O। एटले कया शब्द आव्या वर्णनमां? सोडियम क्लोराइडना जलीय द्रावणमांथी। हवे खास याद राखजो, बे गेस बे वायु छे ई पसार करवाना छे। पहेलो वायु CO2, नाम आवशे कार्बन डायोक्साइड, अने बीजो वायु NH3, नाम आवशे एमोनिया। एटले आखे आखू वर्णन एक वार फरीथी बोलू छू के सोडियम क्लोराइडना जलीय द्रावणमांथी। जलीय द्रावण कीधुं छे एटला माटे अहींया प्लस H2O पण कर्या। सोडियम क्लोराइडना जलीय द्रावणमांथी ज्यारे कार्बन डायोक्साइड G एटले के वायु अने NH3 नाम पण आवडતું હોવું જોઈએ, एमोनिया जी एटले के वायु ज्यारे पसार करवामां आवे त्यारे आपणे जे थियरी भणीए छीए ए तो निपजमां मळशे ज। तो कई थियरी? खावानो सोडा अथवा तो बेकिंग सोडा, एटले ए निपजमां मळे ज, RuNaHCO3। हवे प्रक्रियकमां तमे जुओ NH3 छे, NH3 होय एटले एक हाइड्रोजन उमेरी दियो एटले शुं थाय? NH4। અને પ્રક્રિયકની અંદર આ ચાર પ્રક્રિયક છે તેમાં ઋણાયન કયો છે? આ Cl એક જ ઋણાયન છે। આની અંદર ક્યારેય જે ઋણાયન છે એ જોવા મળતો નથી। તો NH3 એક હાઇડ્રોજન ઉમેરી દીધું એટલે NH4 પ્લસ થાય, નામ શું આવશે? એમોનિયમ। અને અહીંથી ઋણાયન કયો આવશે? Cl માઇનસ, નામ આવશે क्लोराइड। तो आज ये साइड निपज, मुख्य निपज कई मळे छे? NaHCO3, जेनुं नाम आवशे बेकिंग सोडा अथवा तो खावानो सोडा छे ई बनावे छे। एटले आ रीते समीकरण लखाई गया पछी जे उपरनी बे के त्रण लाइन होय एनी अंदर तमारे तेनुं शब्दोमां वर्णन करवानुं आवशे। बराबर? फरीथी सोडियम क्लोराइड नो जलीय द्रावण, एटले आटली वस्तु तमारे लखी नाखवानी।
લખાઈ ગઈ છે તો એનું વર્ણન આ રીતે આવશે, સોડિયમ ક્લોરાઇડ નું જલીય દ્રાવણ, તેમાંથી કાર્બન ડાયોક્સાઇડ વાયુ અને એમોનિયા વાયુ જ્યારે પસાર કરવામાં આવે. હવે જે પ્રશ્ન છે એનું એડિંગ એટલે કે બેકિંગ સોડા બનાવે છે આર્યુ NaHCO3. ઈ જે બેકિંગ સોડા છે એનું બીજું નામ તો કે ખાવાનો સોડા, અથવા તો તેને સોડિયમ એચ હાઇડ્રોજન CO3 કાર્બોનેટ, આખું નામ સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ બનાવે છે. આ કઈ રીતે મળ્યું ફરીથી કહું, NH3 એમોનિયા હોય એટલે એક હાઇડ્રોજન તમે ઉમેરી દો તો શું થશે, NH4 નામ આવશે એમોનિયમ. અહીંથી ઋણ આયન કયો આવશે, Cl- કે જેને શું કહેવાય ક્લોરાઇડ, બે ને જોડી દો એટલે શું બનાવે, NH4Cl એમોનિયમ ક્લોરાઇડ બનાવે છે. બરોબર, એટલે સમીકરણ છે ઈ આ રીતે લખાઈ ગયા પછી તેનું વર્ણન તમારે દર્શાવવાનું છે. ઘણી વખત એવું થાય કે તમને છે એ વર્ણન કદાચ શબ્દોમાં આવડતું હોય તો તમે એનું સમીકરણ છે એ બનાવવામાં ક્યાંક ભૂલ કરો છો, પણ એવું નથી કરવાનું. સમીકરણ ઉપરથી તમારે શબ્દોમાં વર્ણન બનાવવાનું છે. ફરીથી એકવાર, સોડિયમ ક્લોરાઇડ ના જલીય દ્રાવણમાંથી CO2G એટલે કે કાર્બન ડાયોક્સાઇડ વાયુ અને એમોનિયા વાયુ પસાર કરતા સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ અથવા તો બેકિંગ સોડા અથવા તો ખાવાનો સોડા બનાવે છે. ફરીથી આ NH4Cl ક્યાંથી આવ્યું કે જ્યારે પ્રક્રિયકમાં NH3 હોય એમાં એક હાઇડ્રોજન ઉમેરી દો એટલે શું થશે, તો કે NH4 જેને શું કહેવાય એમોનિયમ, અહીંથી ઋણાયન કયો આવશે Cl, બે ને જોડી દો એટલે શું બનાવે છે એમોનિયમ ક્લોરાઇડ બનાવે છે. તો આ જે આપણે રીત જોઈ એ બેકિંગ સોડા બનાવવા માટેની પહેલી રીત જોઈ. આ ઉપરાંત બીજી રીત આ રીતે આવશે, એનું સમીકરણ જ યાદ રાખવાનું છે, એના ઉપરથી શબ્દોમાં વર્ણન છે એ તમે સહેલાઈથી કરી શકો. જુઓ કઈ રીતે, Na2CO3 સૂત્ર તમે લખી નાખો છો પણ એનું તમને ગુજરાતીમાં નામ પણ આવડતું હોવું જોઈએ. નામ આવશે સોડિયમ કાર્બોનેટ. એક્યુઅસ કર્યા છે એટલે કે શું આવશે, અહીંયા જે શબ્દ વાપરતા એ જ શબ્દ અહીંયા આવશે કે સોડિયમ કાર્બોનેટ નું જલીય દ્રાવણ. એટલે સોડિયમ કાર્બોનેટ નું જલીય દ્રાવણ એટલે પ્લસ H2O. હવે ઉપર અને નીચેમાં ફેર એટલો છે કે અહીંયા બે વાયુ પસાર કર્યા હતા, કયા બે, કાર્બન ડાયોક્સાઇડ અને એમોનિયા. જ્યારે અહીંયા તમે જુઓ એક જ વાયુ, કયો વાયુ આવશે, કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરવામાં આવે ત્યારે બેકિંગ સોડા બનાવે છે. અને બેકિંગ સોડાનું સૂત્ર અહીં આવી ગયું છે NHCO3. તો તમને એમ થાય આગળ શું કામ બે મૂક્યા, સમીકરણને સંતુલિત કરવા માટે કઈ રીતે ખબર પડે. તો અહીં તમે જુઓ સૂત્રમાં Na2 સોડિયમ પરમાણુની સંખ્યા કેટલી છે, બે છે. અને અહીંયા તમે ખાલી NHCO3 લખી નાખો તો સોડિયમ પરમાણુની સંખ્યા અહીંયા કેટલી થઈ, એક જ થઈ. બે કરવા માટે, સમીકરણને સંતુલિત કરવા માટે અહીંયા આગળ કેટલા મૂકવા પડે છે, બે મૂકવા પડે છે. એટલે અહીંયા જે આ બેકિંગ સોડા છે એ બે રીતે બનાવી શકાય. પહેલી રીત કેમાંથી બનાવી, સોડિયમ ક્લોરાઇડમાંથી, અને બીજી રીત સોડિયમ કાર્બોનેટમાંથી છે એ બેકિંગ સોડા બનાવી શકાય છે. તો આનું વર્ણન ફરીથી, સોડિયમ કાર્બોનેટનું જલીય દ્રાવણ, તેમાંથી કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરતા બેકિંગ સોડા બનાવે છે. બરોબર, એટલે આમાં જેમ કહ્યું હતું એ જ વસ્તુ અહીંયા આવશે કે સમીકરણ ઉપરથી તમે વર્ણન કર્યું તો અહીંયા સમીકરણ ઉપરથી તમારે વર્ણન કરવાનું આવશે. બરોબર, એટલે આ જે બેકિંગ સોડા છે એ બનાવવા માટેની બે રીત જોઈ. પહેલી રીત કેમાંથી બનાવ્યું તમે, સોડિયમ ક્લોરાઇડમાંથી, અને બીજી રીત તો કે સોડિયમ કાર્બોનેટમાંથી છે
તેને બનાવવામાં આવે છે. હવે આ જે બેકિંગ સોડા સૂત્ર કયું આવ્યું? NaHCO3. હવે તેનું રાસાયણિક નામ આ રીતે આવશે જે અહીંયા લખ્યું છે, પણ છતાંય આ જે શબ્દ, આ જે પોઈન્ટ છે એ પાડીને જવાબમાં તમારે દર્શાવવાનું. Na એટલે સોડિયમ, H એટલે હાઇડ્રોજન, CO3 એટલે કાર્બોનેટ. તો આખું નામ સંયુક્ત રીતે કઈ રીતે બોલાશે? સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ. અથવા બીજું નામ, હાઇડ્રોજન શબ્દ કાઢી નાખો અને બાય શબ્દ લગાડી દો એટલે બીજું નામ શું થશે? સોડિયમ બાય કાર્બોનેટ બનાવે છે. ઘણી વખત પૂછાય કે બેકિંગ સોડાનું રાસાયણિક નામ ખાલી જગ્યા છે, તો એ જે બેકિંગ સોડાના રાસાયણિક નામમાં તમે ખાવાનો સોડા લખી નાખો તો યોગ્ય ના કહેવાય. જવાબમાં તમારે શું દર્શાવવું પડે? તેનું રાસાયણિક નામ સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ લખો તો પણ વાંધો નહીં, અથવા તો સોડિયમ બાય કાર્બોનેટ છે તેવું દર્શાવી શકાય. હવે આ જે બેકિંગ સોડા છે એ કેવો ગુણધર્મ દર્શાવે? તો તે મંદ બિન ક્ષારીય બેઝ છે, એટલે બીજા કોઈ પણ ક્ષાર ધરાવતો નથી. અને કયો ગુણધર્મ દર્શાવે છે? તો બેઝિક ગુણધર્મ દર્શાવે. એક માર્કના પ્રશ્ન જવાબમાં પૂછાય બેકિંગ સોડા કેવા લિટમસ પત્રને કેવું બનાવશે. જો આવા જે શબ્દ છે ને એ ટેક્સ્ટ બુકમાં સીધે સીધા ન હોય, આ જે પ્રશ્ન છે આપણે એમ કહી કે 10મામાં ટ્વિસ્ટ કરીને પૂછાય, તો એ વસ્તુ આ જ રીતે પૂછાય કેવા લિટમસ પત્રને કેવો બનાવે છે. તો તમને એ ખબર હોવી જોઈએ કે બેકિંગ સોડા છે એ કયો ગુણધર્મ દર્શાવે? બેઝિક ગુણધર્મ. અને બેઝિક ગુણધર્મ દર્શાવે તો પછી તે લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે. તો રંગ પરિવર્તન તમારે આ રીતે દર્શાવવું પડે કે બેકિંગ સોડા એ બેઝિક ગુણધર્મ દર્શાવતું હોવાથી તે લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે, જ્યારે ભૂરા લિટમસ પત્રના રંગમાં ફેરફાર કરતું નથી. બરોબર, એટલે આ વાત આવી બેકિંગ સોડાની. એટલે બેકિંગ સોડા માટેના અહીંયા તમે જુઓ છો ચાર નામ તમને દેખાય છે. પહેલું બેકિંગ સોડા, બીજું ખાવાનો સોડા, એના પછીના એના રાસાયણિક બે નામ આવ્યા સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ અને હજી એક નામ તો કે સોડિયમ બાય કાર્બોનેટ. નામ ચાર છે, સૂત્ર તો એક જ આવશે. કયો આવશે? NaHCO3 બનાવે છે. બરાબર, એટલે આટલી વાત આવી તેની બનાવટ. અહીંયા તમને કીધું છે બનાવટ, બનાવટ તમને પૂછાય તો બે રીતથી તમારે જવાબમાં બનાવટ દર્શાવવાની છે. હવે એના પછીના શબ્દો કેમ, આ જે વાત કરી આપણે બેકિંગ સોડા એનો ઉપયોગ તો ક્યાં થાય? તો ખોરાક બનાવવા માટે થાય. તો ખોરાક બનાવવા માટે જ્યારે બેકિંગ સોડાનો આપણે ઉપયોગ કરીએ ત્યારે ખોરાક બનાવતી વખતે આપણે છે એ ખોરાકને છે એ ગરમ કરીએ છીએ. તો ગરમ કરો છો ને ત્યારે નિપજ તરીકે શું બનાવે છે? તો નિપજ તરીકે સોડિયમ કાર્બોનેટ બનાવે છે. બરોબર, ફરીથી આ જે ખાવાનો સોડા શબ્દ આવ્યું, શબ્દ જ આવી ગયો છે ખાવાનો, તો એનો મતલબ ક્યાં ઉપયોગ થતો હશે? ખોરાક બનાવવા માટે. હવે ખોરાક બનાવવા માટે જ્યારે તેનો ઉપયોગ કરવામાં આવે ત્યારે તેને શું કરવામાં આવશે? ગરમ કરવામાં આવે. અને ગરમ કરવામાં આવે ત્યારે પછી નિપજ તરીકે શું બનાવે છે? સોડિયમ કાર્બોનેટ. કેમાંથી સોડિયમ કાર્બોનેટ બનશે? તો કે આ બેકિંગ સોડામાંથી છે એ સોડિયમ કાર્બોનેટ બનશે. હવે આટલું દર્શાવી દીધા પછી તેનું વરી પાછું સમીકરણ આવશે. જો આ સમીકરણ યાદ રાખવાની જરૂર નથી, આર્યુ 2NaHCO3 તીરની નિશાની Na2CO3 પ્લસ H2O પ્લસ CO2. કારણ કે જો આ સમીકરણ તમે લખી નાખ્યું હોય ને એનું જ ઊંધું કરી અને સમીકરણ લખેલું છે. ઊંધાનો મતલબ કે અહીંયા 2NaHCO3 છે એ નિપજમાં છે. નિપજમાં છે, ખબર કેમ પડી? તીરની જમણી બાજુ છે, એટલા માટે શું કીધું ક્યાં છે? તો કે નિપજમાં છે.
આ સમીકરણમાં જે વસ્તુ નિપજમાં છે ને એ જ વસ્તુ આ સમીકરણમાં ક્યાં આવી ગયું? તીરની ડાબી બાજુ, એનો મતલબ કે તે પ્રક્રિયકમાં આવી ગયું. હવે આ સમીકરણ ફરીથી, તીરની ડાબી બાજુ પ્રક્રિયક, કેટલા પ્રક્રિયક છે? તો કે ત્રણ પ્રક્રિયક છે. કયા ત્રણ છે? તો Na2CO3, H2O અને CO2. એટલે આ સમીકરણમાં જે વસ્તુ પ્રક્રિયકમાં છે તે જ વસ્તુ આ સમીકરણમાં તીરની કઈ બાજુ છે? જમણી બાજુ છે. એનો મતલબ કે આ ત્રણ વસ્તુ અહીંયા નિપજમાં છે. એટલા માટે મેં શબ્દ શું હમણાં વાપર્યો હતો? સમીકરણને ઊંધું કરી નાખો. ઊંધું કરવું એનો મતલબ કે અહીંયા જે નિપજમાં હશે એ જ વસ્તુ અહીંયા પ્રક્રિયકમાં આવી જશે, અને આ સમીકરણમાં જે વસ્તુ આ પ્રક્રિયકમાં છે એ જ વસ્તુ અહીંયા ક્યાં આવી જશે? તો નિપજની અંદર આવી જાય છે. આપણે હમણાં કીધું કે જે બેકિંગ સોડા છે એનો ઉપયોગ ખોરાક બનાવવા માટે થાય. ખોરાક બનાવવા માટે જ્યારે તમે એનો ઉપયોગ કરો છો ત્યારે તેને શું કરવામાં આવે? ગરમ કરવામાં આવે. એટલા માટે જ તીરની નિશાની ઉપર આપણે અહીંયા શબ્દ શું લખ્યો છે? ઉષ્મા. એનો મતલબ કે ઉષ્મા આપતા અથવા તો ગરમ કરવામાં આવે ત્યારે શું બનાવે છે? સોડિયમ કાર્બોનેટ. તો આ રહ્યું સોડિયમ કાર્બોનેટ, Na2CO3 બનાવે છે. યાદ કરો પ્રકરણ નંબર 1, ઉષ્મા આપવામાં આવે ત્યારે છે એ વિઘટન થાય છે. તો વળી પાછું વિઘટન શબ્દ આવ્યો, તો તેની વ્યાખ્યા પણ યાદ કરી લે કે કેટલા પ્રક્રિયક? એક પ્રક્રિયક. એક પ્રક્રિયકમાંથી ઓછામાં ઓછા બે, બે થી વધારે. સમીકરણમાં કેટલા દેખાય છે? ત્રણ દેખાય છે. તો બે કે તેથી વધારે નિપજો મળતી હોય તેને વિઘટન પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. એક પ્રક્રિયકમાંથી બે કે તેથી વધારે નિપજો મળતી હોય તેવી પ્રક્રિયાને વિઘટન પ્રક્રિયા કહે છે. અહીંયા વિઘટન તો થાય જ છે, કારણ કે વ્યાખ્યા કીધી એ અનુસાર કેટલા પ્રક્રિયક છે? તો એક જ પ્રક્રિયક છે. અને કેટલી નિપજ મળે છે? તો સમીકરણમાં તમે જુઓ તો ત્રણ નિપજ મળે છે. તો વિઘટન બરોબર, પણ આ વિઘટન ક્યારે થાય છે? કે જ્યારે તમે આ બેકિંગ સોડાને શું કરો છો? તો કે ગરમ કરો છો. એનો મતલબ કે જે બેકિંગ સોડા છે એને ઉષ્મા આપવામાં આવે છે ત્યારે તેનું શું થાય છે? તો વિઘટન થાય છે. તો ઉષ્માને લીધે થતા વિઘટન એટલે કે આ સમીકરણને ઉષ્મીય વિઘટન તરીકે ઓળખવામાં આવે છે. તો આ જે સમીકરણ એ બે જગ્યાએ કામમાં આવશે, કે ઉષ્મીય વિઘટનના સમીકરણો માટે કોઈ પણ એક ઉદાહરણ દર્શાવો. તો આ ઉદાહરણ ભલે તમારે પ્રકરણ નંબર 1ની અંદર આવ્યું નથી, પ્રકરણ 2માં આવી ગયું છે. તો આ જ ઉદાહરણ તમે ત્યાં પ્રકરણ નંબર 1ની અંદર દર્શાવી શકો છો. બરાબર. એટલે આ વાત એવી વિઘટનની, કે જ્યારે બેકિંગ સોડાનો ખોરાક બનાવવા માટે ઉપયોગ કરવામાં આવે તો ખોરાક બનાવતી વખતે આપણે ખોરાકને શું કરીએ છીએ? ગરમ કરીએ છીએ. અને ગરમ કરો છો એનો મતલબ કે ઉષ્મા આપો છો, અને ઉષ્મા આપવાથી નિપજ તરીકે શું મળે છે? Na2CO3 એટલે કે સોડિયમ કાર્બોનેટ બનાવે છે. બરાબર. હવે પ્રશ્નનો બીજો ભાગ કે બેકિંગ સોડાના ઉપયોગો લખો. તો અહીંયા હવે વાત આવશે ઉપયોગમાં. પહેલો ઉપયોગ ખાસ યાદ રાખજો, આપણે કઈ થિયરી જોઈ છે? બેકિંગ સોડા. બરાબર. હજી એકવાર કહું છું, કઈ થિયરી? બેકિંગ સોડા. હવે એના ઉપયોગમાં પહેલો જ ઉપયોગ જુઓ કે બેકિંગ સોડાની અંદર જ્યારે ટાર્ટરિક એસિડ, વળી પાછો નવો એસિડ આવ્યો, આ ટાર્ટરિક એસિડનું સૂત્ર ક્યાંય નહીં આવે, ખાલી તમારે નામ આવે છે. બેકિંગ સોડામાં ટાર્ટરિક એસિડ ઉમેરતા અથવા તો બેકિંગ સોડા અને ટાર્ટરિક એસિડ એકબીજા સાથે જોડાય અને શું બનાવે છે?
બેકિંગ પાવડર બનાવે છે, તો ખરા ખોટા પૂછાય કે બેકિંગ સોડા એ જ બેકિંગ પાવડર છે? ફરીથી, બેકિંગ સોડા એ જ બેકિંગ પાવડર છે, તો જવાબમાં શું આવશે? ખોટું. કારણ કે બેકિંગ પાવડર ક્યારે બનાવે છે? કે જ્યારે બેકિંગ સોડાની અંદર શું ઉમેરવામાં આવે? ટાર્ટરિક એસિડ. એટલે કહી શકાય કે બેકિંગ સોડા અને બેકિંગ પાવડર એ બે અલગ અલગ પદાર્થો છે. અને આમે આ કદાચ યાદ ન રહ્યા તો નામ ઉપરથી તમે જુઓ, પાછળ શબ્દ શું આવ્યો? સોડા. અને અહીંયા પાછળ શબ્દ પાવડર. તો બે નામ અલગ અલગ છે, તો કહી શકાય કે બે પદાર્થો પણ કેવા છે? અલગ અલગ છે. બરાબર. એટલે આ પહેલો ઉપયોગ, બેકિંગ સોડામાં જ્યારે ટાર્ટરિક એસિડ ઉમેરવામાં આવે ત્યારે શું બનાવે છે? બેકિંગ પાવડર છે એ બનાવે છે. એવી જ રીતે એના પછીનો બીજો ઉપયોગ, કે જ્યારે આ બેકિંગ સોડાને શું કરવામાં આવે? ગરમ કરવામાં આવે, અથવા તો એમાં પાણી ઉમેરવામાં આવે, એટલે કે પાણી મિશ્ર કરવામાં આવે. કોઈ પણ વસ્તુ તમે કરશો, બે વસ્તુ કરવાની કીધી, કે બેકિંગ સોડાને જ્યારે તમે ગરમ કરો અથવા તો બેકિંગ સોડામાં પાણી ઉમેરવામાં આવે ત્યારે નિપજ તરીકે કયો વાયુ ઉત્પન્ન થાય છે? કાર્બન ડાયોક્સાઇડ. તો આના માટે તમને આ ગરમ માટેનો ઉદાહરણ જો અહીં દર્શાવ્યું, ગરમ કરો છો એનો મતલબ કે ઉષ્મા આપો છો, અને ઉષ્મા આપો ત્યારે આ CO2 એટલે કે કાર્બન ડાયોક્સાઇડ વાયુ છે એ ઉત્પન્ન થાય છે. તો બેકિંગ સોડા એને ગરમ કરો અથવા તો જ્યારે પાણીમાં મિશ્ર કરવામાં આવે ત્યારે કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે. કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે, આથી પાઉ, કેક અને ભજીયા આ જે ત્રણ ખોરાકની જે વસ્તુ છે એ ફૂલે છે. દાખલા તરીકે તમે પાઉ જુઓ તો પાઉ એ સ્પંચ જેવું હોય છે, અથવા તો પાઉને તમે નોર્મલી તમે જુઓ છો ને તો એ આપણને ફૂલેલા દેખાય છે. કેક એ પણ પાઉની જેમ જ ફૂલે છે. અને ભજીયા તો બધાને ખબર જ છે કે ભજીયાની બનાવટ માટે પણ છે તેમાં બેકિંગ સોડા અથવા તો ખાવાનો સોડા છે એ ઉમેરવામાં આવે છે. તો ફૂલવાનું કારણ બીજું કાંઈ નથી, કારણ કે તમે ઉપયોગ કોનો કરો છો? બેકિંગ સોડાનો ઉપયોગ કરો તો કાંઈ એને ગરમ કરવામાં આવે છે, અથવા તો તેમાં શું ઉમેરવામાં આવે છે? પાણી. ફૂલવાનું મેઇન કારણ આ છે. કયો વાયુ ઉત્પન્ન થાય છે? તો કે કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે. અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થવાને લીધે આ જે ત્રણ ખાવાની વસ્તુ લખી છે એની સપાટી છે એ ફૂલે છે, અથવા તો તે ફૂલે છે. અને આથી તે કેવા બની જાય છે? તો નરમ અને પોચા બને છે. તો આ જે ખાવાની વસ્તુ આપણને નરમ અને પોચી લાગે છે તો એના માટે જવાબદાર કયો પદાર્થ? બેકિંગ સોડા છે. અને એ બેકિંગ સોડાનો તમે ખાવામાં ઉપયોગ કરો છો ત્યારે કયા વાયુને લીધે તે નરમ અને પોચા બને છે? તો કયો વાયુ લખેલો છે? કાર્બન ડાયોક્સાઇડ વાયુને લીધે આ વસ્તુ છે એ જોવા મળે છે. હવે એના પછી અહીંયા એનું સમીકરણ દર્શાવ્યું કે બેકિંગ સોડા એટલે NaHCO3. જોજો શું લખ્યું છે, ટાર્ટરિક એસિડ, પાછળ શું છે? એસિડ. તો એસિડ માટે જવાબદાર કયો આયન? H+ આયન. એટલા માટે અહીંયા H+ દર્શાવ્યું. ફરીથી બેકિંગ સોડા NaHCO3. હવે ટાર્ટરિક એસિડ હોય તો એસિડ માટે જવાબદાર કયો આયન? H+. એટલા માટે અહીંયા શું લખ્યું? પ્લસ H+. કઈ જ દીધું છે કે કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય, એટલા માટે CO2 ગરમ કરો છો તો આ CO2 પ્લસ શું આવશે? H2O.
આ H2O દર્શાવ્યા, અને જે આ એસિડ તમે અહીંયા લીધો હોય એ એસિડનો આમાં ધન આયન કયો છે? એને. તો શબ્દ શું આવશે? એસિડનો સોડિયમ ક્ષાર. એટલે અહીંયા તમે જે એસિડ લ્યો છો તે એસિડનો સોડિયમ ક્ષાર છે એ ઉત્પન્ન થાય છે. ફરીથી બેકિંગ સોડા સૂત્ર આવશે NaHCO3, અહીંયા ટાર્ટરિક એસિડ, ટાર્ટરિક શબ્દ કાઢી નાખો એટલે શું વધે છે? તો કે એસિડ, એસિડ માટે જવાબદાર કયું આયન છે? H+ આયન છે. તો નિપજ તરીકે કાર્બન ડાયોક્સાઇડ તો ઉત્પન્ન થાય જ છે, પ્લસ શું આવશે? H2O આવશે. આ H+ એસિડ માટે જવાબદાર છે, એટલા માટે એસિડનો ધન આયન કયો છે આમાં? Na. એટલા માટે શબ્દ શું આવશે? એસિડનો સોડિયમ ક્ષાર બનાવે છે, બરોબર. એટલે આ સમીકરણ પણ જરૂરી છે. હવે એના પછીનો ત્રીજો ઉપયોગ આગળ આવી ગયો કે એસિડિટીની અંદર રાહત મેળવવા માટે કયા પદાર્થો? તો કે બેઝિક પદાર્થો છે એ ઉપયોગી છે, કારણ કે આ જે એસિડિટી છે એ કોને લીધે ઉત્પન્ન થઈ હોય? તો જઠરની અંદર વધારે પડતા HCl ઉત્પન્ન થયો હોય, HCl એટલે કે એસિડ ઉત્પન્ન થયો હોય, એને લીધે શું થાય છે? એસિડિટી થાય છે. તો વધારે એસિડ ઉત્પન્ન થયો એ એસિડની અસરને ઓછી કરવા માટે કયા પદાર્થો? બેઝિક પદાર્થો લેવામાં આવે. તો અહીંયા જે આ એસિડિટીની અંદર રાહત મેળવવા માટે આ બેકિંગ સોડાનો ઉપયોગ થાય છે, એનો મતલબ કે એન્ટાસિડ તરીકે છે એ આ બેકિંગ સોડાનો ઉપયોગ કરવામાં આવે છે. એન્ટાસિડ કયો, અથવા તો બીજો શબ્દ આવ્યો તો પ્રતિ એસિડ પદાર્થો તરીકે છે તેને ઓળખવામાં આવે, અથવા તો બેઝિક ગુણધર્મ છે, બેઝ છે, તો બેઝિક ગુણધર્મ ધરાવતા પદાર્થો આ એસિડિટીની અંદર રાહત મેળવવા માટે તેનો ઉપયોગ કરવામાં આવે છે. હવે એના પછીનો ઉપયોગ, અગ્નિશામકમાં આગ બુઝવવા માટે. અગ્નિશામક એટલે કે બધાને ખબર છે કે જે લાલ કલરના સિલિન્ડર છે એ સિલિન્ડરને અગ્નિશામક સિલિન્ડર તરીકે ઓળખવામાં આવે છે. સ્કૂલમાં, સિનેમા ઘરમાં, શોપિંગ મોલમાં જે દિવાલ પર લાલ કલરના સિલિન્ડર રાખેલા હોય છે એને અગ્નિશામક સિલિન્ડર કહેવાય. અગ્નિશામક એનો મતલબ કે આગને ઠારવા માટેના ઉપયોગી સિલિન્ડર. અને આગને ઠારવા માટે ઉપયોગી વાયુ કયો છે? તો આ જ વાયુ છે, કાર્બન ડાયોક્સાઇડ. તો એની અંદર છે એ કાર્બન ડાયોક્સાઇડ વાયુ ભરેલો ના હોય, તો તેની અંદર છે એ આ બેકિંગ સોડા હોય અને બીજો પદાર્થ હોય એસિડ, સાંદ્ર એસિડ હોય. એટલે આ જે અગ્નિશામક છે એની ઉપર છે એ કડી જેવો પદાર્થ હોય, કડી હોય, ગોળાકાર. જ્યારે આગ લાગી હોય ત્યારે છે એ આ કડીને અથડાવવામાં આવે, અથડાવવામાં આવે ને એટલે અગ્નિશામકમાં ઉપરથી આવતો એસિડ અને આ બેકિંગ સોડા બે એકબીજાના સંપર્કમાં આવે તો ઝડપથી રાસાયણિક પ્રક્રિયા કરે છે અને કયો વાયુ? કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન કરે છે. એટલા માટે એના પછીનો ઉપયોગ શું આવ્યો? કે અગ્નિશામકમાં આગ બુઝવવા માટે તેનો ઉપયોગ થાય છે. તો ડાયરેક્ટ અગ્નિશામક અથવા તો સોરી ડાયરેક્ટ આગ બુઝવવા માટે છે એ બેકિંગ સોડાનો ઉપયોગ ના થાય, પણ આ જ બેકિંગ સોડાને અગ્નિશામક સિલિન્ડરની અંદર ભરવામાં આવે અને તેની સિલિન્ડરની અંદર જ હાઇડ્રોક્લોરિક એસિડ, સલ્ફ્યુરિક એસિડ સાંદ્ર લઈ બેનું મિશ્ર કરવામાં આવે છે અને મિશ્રણ થવાથી ખૂબ જ દબાણયુક્ત, ખૂબ જ પ્રેશરયુક્ત કયો વાયુ ઉત્પન્ન થાય છે? કાર્બન ડાયોક્સાઇડ. અને આ જે કાર્બન ડાયોક્સાઇડ વાયુ છે એને પછી આગની સમક્ષ અથવા તો આગની સામે રાખવામાં આવે છે કે જેથી કરીને આગને છે એ બુઝાવી શકાય છે. આ ચોથો ઉપયોગ આવ્યો. હવે એના પછી પાંચમો ઉપયોગ કે આ જે બેકિંગ સોડા છે એ ચેપ ન લાગે
તેવા પદાર્થો બનાવવામાં આ બેકિંગ સોડા ઉપયોગી છે, એટલે કે ચેપ નાશક તરીકે છે આ બેકિંગ સોડાનો ઉપયોગ કરવામાં આવે છે. અને આ જે બેકિંગ સોડાનો ઉપયોગ એક પ્રક્રિયક તરીકે કરવામાં આવે, શબ્દ શું આવ્યો? પ્રક્રિયક. તો પ્રક્રિયકની વ્યાખ્યા તો બહુ જૂની છે, અથવા તો પહેલાં આપણે ભણી ગઈ છે કે કોઈ પણ સમીકરણ એમાં તીરની કઈ બાજુ? ડાબી બાજુ જે પદાર્થો હોય, તીરની ડાબી બાજુ હોય તેને શું કહેવાય? પ્રક્રિયક કહેવાય. એટલે ઘણી વખત લેબોરેટરીની અંદર આ જે બેકિંગ સોડા છે તેનો શરૂઆતમાં ઉપયોગ કરવામાં આવે, તો એનો મતલબ કે તેનો પ્રક્રિયક તરીકે છે એ ઉપયોગ કરી શકાય છે. અને આ છેલ્લો એનો ઉપયોગ, છઠ્ઠો, કે ઘરગથ્થુ ઉપયોગ. કારણ કે ઘરગથ્થુ ઉપયોગ એનો મતલબ કે ઘરની અંદર જે ખોરાક બનાવવા માટે આ બેકિંગ સોડાનો ઉપયોગ થાય છે, અને બેકિંગ સોડાનો ઉપયોગ થાય છે એટલા માટે જ પાઉં, કેક અથવા તો ભજીયા છે એ પ્રમાણમાં ફૂલે છે. ફૂલવાથી તે નરમ અને કેવા બને છે? પોચા બને છે. તો આટલા આટલા છે તેના ઉપયોગ આવ્યા. બરાબર, થિયરી કઈ હતી? કે બેકિંગ સોડાની બનાવટ અને ઉપયોગ લખો. તો બનાવટ આપણે બે રીતે જોઈ. પહેલી રીત કઈ? તો કે સોડિયમ ક્લોરાઇડમાંથી, અને બીજી રીત તો કે સોડિયમ કાર્બોનેટમાંથી. ફરીથી અહીંયા માત્ર સમીકરણ, આ પહેલું સમીકરણ, આ બીજું સમીકરણ દર્શાવેલું છે. જવાબની અંદર તમારે તેનું શબ્દોમાં વર્ણન પણ દર્શાવવાનું છે કે સોડિયમ ક્લોરાઇડનું જલીય દ્રાવણ, તેમાંથી કાર્બન ડાયોક્સાઇડ વાયુ અને એમોનિયા વાયુ પસાર કરતા સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ અથવા તો બેકિંગ સોડા બનાવે છે. બરાબર, આ પહેલી બનાવટ. બીજી બનાવટ કેમાંથી આવશે? Na2CO3 સોડિયમ કાર્બોનેટમાંથી. તો સોડિયમ કાર્બોનેટનું જલીય દ્રાવણ, તેમાંથી કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરતા બેકિંગ સોડા બનાવે છે. સમીકરણમાં ખાસ યાદ રાખજો, બેલેન્સ કરવા માટે આગળ અહીંયા બે મૂકવા પડે છે. અહીંયા નથી મૂકવા પડતા, પણ અહીંયા મૂકવા પડે છે. બરાબર, આ બીજી બનાવટ. હવે તો આ બેકિંગ સોડા છે એના બે રાસાયણિક નામ આવ્યા, પછી તે કયો ગુણધર્મ દર્શાવે? તો તે બેઝિક ગુણધર્મ દર્શાવે છે. હવે આ જ બેકિંગ સોડાનો ખોરાકમાં જ્યારે ઉપયોગ કરવામાં આવે તો એને ગરમ કરતા શું બનાવે? સોડિયમ કાર્બોનેટ. તો એના માટેનું આ સમીકરણ આવશે. આ યાદ રાખવાનું નથી, કારણ કે આ સમીકરણને યાદ રાખવું હોય એ સમીકરણને ઉલટાવી નાખો એટલે આ જે સમીકરણ છે એ તમને પ્રાપ્ત થાય. આ નિપજ છે, આમાં પ્રક્રિયકમાં આવી ગયું, અને અહીંયા આ પ્રક્રિયક છે એ અહીંયા નિપજમાં મળે છે. અને એવી જ રીતે એની નીચે એના છ ઉપયોગ આવશે. પહેલો ઉપયોગ તો કે બેકિંગ સોડા અને ટાર્ટરિક એસિડનું મિશ્રણ બેકિંગ પાવડર બનાવવા માટે થાય. બીજો ઉપયોગ કે જ્યારે આ બેકિંગ સોડાને ગરમ કરવામાં આવે અથવા તો પાણીમાં મિશ્ર કરવામાં આવે ત્યારે કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે. બાકીની આ વસ્તુ તમારે લખવી પડે, સમીકરણ પણ યાદ રાખજો. એના પછીનું ત્રીજું કે એસિડિટીમાં એન્ટાસિડ તરીકે આનો ઉપયોગ થાય, એટલે કે બેકિંગ સોડાનો. અગ્નિશામકમાં, પાંચમું ચેપનાશકમાં, અને પ્રક્રિયક તરીકે, અને છઠ્ઠું ઘરગથ્થુ ઉપયોગમાં છે એ બેકિંગ સોડા છે એ ઉપયોગી છે. થેન્ક યુ.